કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે ધોરણ 7માં સેકન્ડ સેમેસ્ટરમાં WH ક્વેશ્ચનની એક્ઝામ રિલેટેડ પ્રેક્ટિસ કરવાના છીએ. તો ચાલો આપણે તે જોઈએ. હવે WH ક્વેશ્ચન જેમાં હુ, વોટ, વેર, વેન, હાઉ મેની તેના જેવો પ્રશ્નો આવે છે. વન બાય વન જોઈએ તો WH વર્ડમાં સૌથી પહેલાં આવે છે હુ. તો હુથી જ્યારે આપણે પ્રશ્ન બનાવીએ છીએ ત્યારે વાક્યમાંથી શું દૂર થાય છે તો કે કરતા દૂર કરીએ તો આપણું બંધારણ જે હુનું પ્રશ્ન બનાવવા માટેનું બંધારણ છે તે થશે હુ, ત્યારબાદ ક્રિયાપદ, કર્મ, સ્થળ અને સમય. પછી વોટથી પ્રશ્ન બનાવીએ તો વાક્યમાંથી કર્મ છે એ દૂર કરીશું અને બંધારણ આપેલું છે કે વોટ, ત્યારબાદ ડુ કે ડઝ એટલે કે સહાયકારક ક્રિયાપદ આવશે, ત્યારબાદ કર્તા, ક્રિયાપદ, સ્થળ અને સમય. જો વેરથી પ્રશ્ન બનાવવો હોય તો વાક્યમાં આપેલું સ્થળ છે એ દૂર થશે અને બંધારણ છે એ વેર, ત્યારબાદ ડુ કે ડઝ, ત્યારબાદ કર્તા, ક્રિયાપદ, કર્મ અને સમય આવશે. પ્રશ્નમાં કોઈ જગ્યાએ સ્થળનો ઉલ્લેખ થશે નહીં. તેવી જ રીતે વેનથી પ્રશ્ન બનાવીએ તો સમય દૂર થશે અને વેર જેવું જ તે બંધારણ આવશે, પરંતુ તફાવત તો એટલો જ છે કે વેરથી પ્રશ્ન બનાવીએ તેમાં સમયનો ઉલ્લેખ છે, સ્થળનો ઉલ્લેખ નથી. તો વેનથી પ્રશ્ન બનાવીએ તો સમય આપણે દૂર કરી દઈએ તો એ બંધારણમાં આવશે નહીં. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. સૌથી પહેલાં સૂચના આપણે વાંચીએ કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્નો બનાવો. તો અહીં એક સેન્ટેન્સ આપેલું છે કે મહેન્દ્ર પ્લેઝ ક્રિકેટ ઇન ધ ગ્રાઉન્ડ એવરી સન્ડે. હવે આ વાક્યના આધારે આપણે હુથી પ્રશ્ન બનાવવાનો છે. તો હુથી પ્રશ્ન બનાવીએ તો આપણે જોઈએ તો હુથી પ્રશ્ન બનાવીશું તો શું દૂર થશે? કર્તા. તો આપેલ વાક્યમાં કર્તા કોણ છે? મહેન્દ્ર. એટલે કે આપણે જ્યારે હુથી પ્રશ્ન બનાવીશું ત્યારે પ્રશ્નમાંથી શું દૂર થઈ જશે? મહેન્દ્ર. તો બંધારણ જે હુનું છે એ પ્રમાણે વાક્ય બનાવીએ તો કર્તાના સ્થાને આવી જશે હુ અને બાકીનું સેન્ટેન્સ જે છે એ એમનું એમ જ રહેશે. તો હુથી પ્રશ્ન બનાવીશું તો બનશે હુ પ્લેઝ ક્રિકેટ ઇન ધ ગ્રાઉન્ડ એવરી સન્ડે. સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ. સ્ટુડન્ટ્સ રીડ અ સ્ટોરી બુક ઇન ધ લાઇબ્રેરી એવરી સેટરડે. એનો ક્વેશ્ચન પણ આપણે હુથી જ બનાવવાનો છે. તો સૌથી પહેલાં આપણે શું દૂર કરીશું? કર્તા. તો આપેલ વાક્યમાં કર્તા કોણ છે? સ્ટુડન્ટ્સ. તો આપણે સ્ટુડન્ટ્સ જે છે એ રિમૂવ કરી દઈશું અને તેના સ્થાને હુ લખીશું. તો આપણો ક્વેશ્ચન બનશે હુ રીડ્સ અ સ્ટોરી બુક ઇન ધ લાઇબ્રેરી એવરી સેટરડે. હવે અહીં તમે જોશો તો વિધાન વાક્યમાં ક્રિયાપદમાં રીડ આપેલું છે, જ્યારે આપણે પ્રશ્નમાં રીડને એસ લગાવેલો છે. તો કે હુ છે એ એક વચન તરીકે જ વપરાય છે. એટલા માટે હુથી સ્ટાર્ટ થતા ક્વેશ્ચનમાં હંમેશા વર્બને એસ કે ઈએસ લાગે, એ આપણે યાદ રાખીશું. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. મહેન્દ્ર પ્લેઝ ક્રિકેટ ઇન ધ ગ્રાઉન્ડ એવરી સન્ડે. હવે આ વાક્યના આધારે આપણે ક્વેશ્ચન બનાવવાનો છે વોટ. તો વોટથી જ્યારે પ્રશ્ન બનાવીશું ત્યારે શું દૂર થશે? કર્મ છે એ દૂર થઈ જશે. તો આપેલા વાક્યમાં કર્મ કયું છે? ક્રિકેટ. તો જ્યારે પ્રશ્ન બનાવીશું ત્યારે આપણે ક્રિકેટ છે એ દૂર કરીશું. તો આપણું ક્વેશ્ચન બનશે વોટ ડઝ મહેન્દ્ર પ્લે ઇન ધ ગ્રાઉન્ડ એવરી સન્ડે. તેવી જ રીતે સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ. સ્ટુડન્ટ્સ રીડ અ સ્ટોરી બુક ઇન ધ લાઇબ્રેરી એવરી સેટરડે. એનો ક્વેશ્ચન પણ આપણે વોટથી જ બનાવવાનો છે. તો વોટથી બનાવવાનો છે તો આપણે કર્મ દૂર કરીશું. તો આ સેન્ટેન્સમાં કર્મ છે અ સ્ટોરી બુક. તો અ સ્ટોરી બુક છે એ દૂર કરીશું. ક્વેશ્ચન સ્ટાર્ટ થશે વોટ ડુ સ્ટુડન્ટ્સ રીડ ઇન ધ લાઇબ્રેરી એવરી સેટરડે. હવે આ બંને પ્રશ્નોમાં આપણે એક વસ્તુ જોઈ લઈએ કે અહીં મહેન્દ્ર છે ત્રીજો પુરુષ એક વચન હતો, એટલા માટે ક્રિયાપદની પાછળ એસ લાગેલો છે. તો તેના કારણે અહીં ડઝ આવે છે, જ્યારે અહીં સ્ટુડન્ટ્સ એ બહુવચન છે એટલે કે ક્રિયાપદમાં એસ લાગ્યો નથી. તો સહાયકારક ક્રિયાપદમાં માત્ર
ડુ આવે છે. તો આ એક તફાવત આપણે યાદ રાખીશું. મહેન્દ્ર પ્લેઝ ક્રિકેટ ઇન ધ ગ્રાઉન્ડ એવરી સન્ડે એનું એ જ વાક્ય છે, પરંતુ પ્રશ્ન આપણે બનાવવાનો છે વેરથી. તો વેરથી જ્યારે આપણે પ્રશ્ન બનાવીએ છીએ ત્યારે સ્થળ છે એ વાક્યમાંથી દૂર થઈ જશે અને બંધારણ પ્રમાણે આપણે જોઈએ તો આપેલા વાક્યમાં સ્થળ છે એ છે ઇન ધ ગ્રાઉન્ડ. તો ઇન ધ ગ્રાઉન્ડ જે છે એ આપણે દૂર કરી દઈશું અને ક્વેશ્ચન સ્ટાર્ટ કરીશું વેરથી. એટલે આપણો પ્રશ્ન બનશે વેર ડઝ મહેન્દ્ર પ્લે ક્રિકેટ એવરી સન્ડે. નેક્સ્ટ સેન્ટેન્સ સ્ટુડન્ટ્સ રીડ અ સ્ટોરી બુક ઇન ધ લાઇબ્રેરી એવરી સેટરડે. આ સેન્ટેન્સ ઉપરથી આપણે ક્વેશ્ચન બનાવવાનો છે વેરથી. તો વેર એટલે કે સ્થળ દૂર થશે. તો અહીં સ્થળ જે છે એ છે ઇન ધ લાઇબ્રેરી. તો ઇન ધ લાઇબ્રેરી આપણે દૂર કરીશું અને ક્વેશ્ચન સ્ટાર્ટ કરીશું વેરથી. તો ક્વેશ્ચન બનશે વેર ડુ સ્ટુડન્ટ્સ રીડ અ સ્ટોરી બુક એવરી સેટરડે. નેક્સ્ટ જોઈએ આપણે મહેન્દ્ર પ્લેઝ ક્રિકેટ ઇન ધ ગ્રાઉન્ડ એવરી સન્ડે. હવે ક્વેશ્ચન આપણે બનાવવાનો છે વેનથી. તો વેનથી આપણે ક્વેશ્ચન બનાવીશું ત્યારે શું દૂર થશે? સમય દૂર થશે. તો આપેલા વાક્યમાં સમય કયો છે? એવરી સન્ડે. તો આ એવરી સન્ડે છે એ આપણા ક્વેશ્ચનમાં ક્યાંય આવશે નહીં અને ક્વેશ્ચન સ્ટાર્ટ થશે વેનથી. વેન ડઝ મહેન્દ્ર પ્લે ક્રિકેટ ઇન ધ ગ્રાઉન્ડ. તેવી જ રીતે આપણે જે અગાઉ સેન્ટેન્સ જોયું હતું સ્ટુડન્ટ્સ રીડ અ સ્ટોરી બુક ઇન ધ લાઇબ્રેરી એવરી સેટરડે. તો અહીં પણ ક્વેશ્ચન આપણે વેનથી જ બનાવવાનો છે. તો વેનથી બનાવવાનો છે તો સમય છે દૂર થશે. તો આપેલા સેન્ટેન્સમાં સમય કયો છે? એવરી સેટરડે. એટલે કે આપણો ક્વેશ્ચન વેનથી શરૂ થશે પરંતુ તેમાં એવરી સેટરડે ક્યાંય આવશે નહીં. એટલે આપણો ક્વેશ્ચન છે વેન ડુ સ્ટુડન્ટ્સ રીડ અ સ્ટોરી બુક ઇન ધ લાઇબ્રેરી. હવે આપણે બીજું સેન્ટેન્સ જોઈએ. રુદ્ર વોચિસ કાર્ટૂન એવરી નૂન. ક્વેશ્ચન આપણે બનાવવાનો છે વોટથી. તો વોટથી ક્વેશ્ચન બનાવવો છે એટલે કર્મ દૂર થશે. તો અહીં કર્મ તરીકે આવે છે કાર્ટૂન. તો એનો અર્થ એ થયો કે ક્વેશ્ચન વોટથી સ્ટાર્ટ થશે અને ક્વેશ્ચનમાં કોઈ પણ જગ્યાએ કાર્ટૂન વર્ડ આવશે નહીં. એટલે આપણો ક્વેશ્ચન બનશે વોટ ડઝ રુદ્ર વોચ એવરી નૂન. સેકન્ડ જોઈએ. રિયા એન્ડ પ્રિયા મેક રંગોલી નિયર ધ ડોર સ્ટેપ. આ ક્વેશ્ચન આપણે વેરથી બનાવવાનો છે. તો વેરથી બનાવવાનો હોય ત્યારે શું દૂર થશે? સ્થળ દૂર થશે. આ સેન્ટેન્સમાં સ્થળ છે એ છે નિયર ધ ડોર સ્ટેપ. એ નિયર ધ ડોર સ્ટેપ એ આપણા ક્વેશ્ચનમાં ક્યાંય આવશે નહીં અને ક્વેશ્ચન સ્ટાર્ટ થશે વેરથી. તો આપણો ક્વેશ્ચન બનશે વેર ડુ રિયા એન્ડ પ્રિયા મેક રંગોલી. નેક્સ્ટ જોઈએ. મિસ્ટર પરમાર ટીચીસ મેથ્સ. હવે અહીં ક્વેશ્ચન આપણે બનાવવાનો છે હુથી. તો હુથી જ્યારે ક્વેશ્ચન બનાવીશું તો વાક્યમાંથી કર્તા છે એ દૂર થશે. તો આપેલા વાક્યમાં કર્તા તરીકે આવે છે મિસ્ટર પરમાર. તો આપણો ક્વેશ્ચન બનશે હુ ટીચીસ મેથ્સ. નેક્સ્ટ જોઈએ. અજીત વોશિસ અ કાર એવરી સેટરડે. હવે ક્વેશ્ચન છે હવે ક્વેશ્ચન આપણે વેનથી બનાવવાનો છે. તો વેનથી જ્યારે આપણે ક્વેશ્ચન બનાવીશું તો તેમાંથી વાક્યમાંથી સમય છે દૂર થઈ જશે. તો આપેલ વાક્યમાં સમય ક્યાં આપેલો છે? તો કે એવરી સેટરડે. તો ક્વેશ્ચન વેનથી બનાવીએ તો વાક્યમાંથી શું દૂર થશે? એવરી સેટરડે. તો આપણું ક્વેશ્ચન થશે વેન ડઝ અજીત વોશ અ કાર. તો આવી રીતે તમે બીજા વાક્યો પાઠ્યપુસ્તકમાંથી શોધીને અહીં જે બંધારણ આપ્યા છે તે મુજબ પ્રેક્ટિસ કરશો તો WH ક્વેશ્ચન સરળતાથી બનાવી શકશો. નવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ નોટિફિકેશન બેલ પર ક્લિક કરો જેથી નવી અપડેટ તમને સરળતાથી મળતી રહે. થેન્ક યુ.